हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं काठियावाड़ी ढोकळीनुं शाक। तो लगभग आपणे बधा शाक में ग्रेवी घाटी थाय ते माटे टमेटा डूंगळीनो उपयोग करता होईए छीए, पण आजे आपणे टमेटा डूंगळीनो उपयोग बिलकुल नथी करवानो। तो पण आ ढोकळीनुं शाक एकदम सरस घाटुं अने ग्रेवीवाळुं तैयार थशे। तो आ ढोकळीनुं शाक एकदम सरस घाटी ग्रेवीवाळुं तैयार थाय ते माटे हूँ तमने अमुक टिप्स बतावीश। ते रीते तमे शाक बनावशो तो तमारुं शाक पण एकदम सरस घाटी ग्रेवीवाळुं तैयार थशे। तो चालो बनावीए काठियावाड़ी स्वाद में ढोकळीनुं शाक। जो रेसिपी सारी लगे तो विडियो ने लाइक करजो, शेर करजो और चेनल ने सब्सक्राइब करजो। तो ढोकळीना शाक माटे पहला आपणे ढोकળી तैयार करवानी छे। तो तेना माटे आपणे चाळीने 1.5 कप चणानो लोट लीधो छे। तो 1 कप आखो छे अने 1 अर्धो कप छे। तो टोटल आपणे 1.5 कप चणानो लोट लीधो छे। तेने आपणे एक बाउल में लई लेशुं અને 1.5 કપ ચણાના લોટની સામે તમારે 1 કપ પાણી લેવાનું છે। તો આ મેજરમેન્ટ તમારે પરફેક્ટ રાખવાનું છે। તો આપણે ઢોકળી બનાવવાની છે તે પેનને ગેસ ઉપર લઈ લેશું અને તેમાં 1 કપ પાણી એડ કરશું અને આપણે ઢોકળીમાં પણ એકદમ સરસ સ્વાદ આવે તે માટે થોડા મસાલા પણ કરી લેશું। તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું અને બધા મસાલાને પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે આ પાણીને એકદમ સારી રીતે ઉકાળવાનું છે। તો ઢાંકણ બંધ કરીને આપણે પાણીને સારી રીતે ઉકાળી લેશું। તો ઢોકળી બનાવવા માટેનું પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે જે પ્લેટમાં ઢોકળી પાથરવાની હોય તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું। હવે આપણે ઢોકળી માટેનું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે। તો અત્યારે આપણે વેલણથી હલાવીને ટ્રેડિશનલ રીતે ઢોકળી તૈયાર કરવાની છે। तो 1 થી 2 મિનિટ પાણી એકદમ સારી રીતે ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે ચાળેલો ચણાનો લોટ લઈને રાખ્યો હતો તે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે વેલણથી તેને એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવતું રહેવાનું છે। આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે। તો બધો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે સારી રીતે હલાવી દેશું અને તેને 1 મિનિટ સુધી ઢાંકીને ફરી પાછું કૂક થવા દેશું। तो 1 मिनिट सुधी आपणे लोटने बफावा दीधो हतो। तो हवे आपणो ढोकળી माटेनो लोट एकदम सरस तैयार छे। हवे आ बफायेला लोटने आपणे थाळीमां लई लेशुं अने तेने आपणे थाळीमां पाथरवानो छे। तो एक सीधा तळियावाळा वाडकाने आपणे आ रीते प्रेस करीने थाळीमां फैलावी देशुं। तो आ रीते आपणे ढोकળીને थाळीमां पाथरी लीधी छे। हवे आ ढोकળીને सेट थवा आपणे साइडमां राखी देशुं અને જે વાસણમાં આપણે ઢોકળી બનાવી હતી તેમાં આપણે અડધો કપ છાશ એડ કરી દેશું અને ચોટેલા મિશ્રણને આપણે થોડીવાર છાશમાં પલળવા દેશું। આ મિશ્રણનો આપણે છેલ્લે શાકમાં ઉપયોગ કરવાનો છે। તો તેને આપણે સાઈડમાં રાખી દેશું અને સાથે સાથે આપણે શાકમાં એડ કરવા માટે ફ્રેશ લસણવાળું મરચું તૈયાર કરી લેશું, જેના માટે આપણે 4 થી 5 કળી લસણની અને 1.5 ચમચી લાલ મરચાંનો પાવડર લીધો છે। તેને આપણે સારી રીતે વાટી લેશું। તો કાઠિયાવાડી શાકમાં આ રીતે ફ્રેશ લસણવાળું મરચું એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે તૈયાર કરેલું લસણવાળું મરચું આપણે બધું જ એક બાઉલમાં લઈ લેશું। તો આપણે એક ગ્રેવી તૈયાર કરવાની છે, જેમાં આપણે લસણવાળું મરચું લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને અડધી ચમચી હળદર પાવડર લીધો છે। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। તો આપણે આગળ ઢોકળીમાં પણ મીઠું એડ કર્યું છે, તો અહીંયા ધ્યાનથી એડ કરવાનું છે। થોડું પાણી એડ કરીને એક મસાલો તૈયાર કરી લેવાનો છે। તો આ રીતે આપણે મસાલાનું મિશ્રણ તૈયાર કરી લીધું છે, જેનો આપણે શાકમાં ઉપયોગ કરશું અને આપણે ઢોકળી પણ એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે। તો તેને આપણે કટ કરી લેશું। તો તમારે નાની કે મોટી જે રીતે ઢોકળી રાખવી હોય તે રીતે કટ કરી લેવાની। તો અત્યારે આપણે આ રીતે નાની નાની ઢોકળીનું ચોરસ કટિંગ કરી લીધું છે। તો હું તમને એક ઢોકળીને તોડીને પણ બતાવું। ઢોકળી અંદરથી એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ છે। હવે આ તૈયાર કરેલી ઢોકળીમાં આપણે જે સાઈડમાં અનઇવન શેપની ઢોકળી હોય તેને એકઠી કરી લેશું અને શેપવાળી ઢોકળીને આ રીતે અલગ રાખી દેશું। તો આ રીતે થોડી ઢોકળીને આપણે અલગ કરી લીધી છે ને તેને આ રીતે આપણે હાથેથી રફલી મેશ કરી લેશું। તો લગભગ 8 થી 10 નાની નાની ઢોકળીને આપણે આ રીતે મેશ કરી લીધી છે। હવે વઘાર માટે આપણે 2 મોટા ચમચા તેલ એડ કરશું। તો કાઠિયાવાડી શાકમાં તેલ થોડું આગળ પડતું લેવાનું અને વઘાર માટે આપણે ઝીણું ચોપ કરેલું લસણ, મીઠા લીમડાના પાન, 1 તજનો ટુકડો અને તમાલપત્ર લીધું છે। તો તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણું ચોપ કરેલું લસણ એડ કરી દઈશું અને લસણ થોડું બ્રાઉન થઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું અને સાથે સાથે મીઠા લીમડાના પાન, તજનો ટુકડો અને તમાલપત્ર પણ એડ કરી દઈશું। ત્યારબાદ તરત જ આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે તેલમાં એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું।
હવે આ મસાલામાં તેલ ઉપર દેખાય ત્યાં સુધી થવા દેશું. તો મસાલો આપણો એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે તેમાં આપણે અડધો કપ છાશ એડ કરશું. તો અત્યારે આપણે થોડી ખાટી છાશ લીધી છે, તો સાથે સાથે આપણે અડધો કપ પાણી પણ એડ કરશું. હવે આ મસાલાને આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. તેમાં આપણે છાશ એડ કરી છે તે ફાટી ન જાય તે માટે તે ઉકળે ત્યાં સુધી તેને આપણે ચલાવતું રહેવાનું છે. તો આપણે જે મિક્સરને પલાળવા રાખ્યું હતું છાશમાં તે પણ સરસ પલળી ગયું છે. તો આ રીતે આપણે બધું ભેગું કરી લેશું અને આપણો વઘાર પણ સરસ ઉકળી ગયો છે. આ રીતે એકદમ સારી રીતે વઘાર ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે બનાવેલી ઢોકળી એડ કરી દઈશું અને સાથે સાથે મેશ કરેલી ઢોકળી પણ એડ કરી દઈશું. મેશ કરેલી ઢોકળી એડ કરવાથી વઘાર એકદમ સરસ ઘાટો તૈયાર થશે. અને સાથે સાથે આપણે જે પલાળીને છાશમાં મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે પણ એડ કરી દઈશું. આ મિશ્રણ એડ કરવાથી પણ વઘાર એકદમ સરસ ઘાટો તૈયાર થશે. તો ઢોકળી મેશ કરીને એડ કરવાથી અને આ મિશ્રણ આપણે એડ કર્યું તેનાથી વઘાર એકદમ સરસ ઘાટો તૈયાર થશે. તો તમે તે ચોક્કસથી એડ કરજો. તો આપણે ઢોકળીના શાકને 1 થી 2 મિનિટ ઉકાળી લેશું. તો હવે તમે જોઈ શકો છો આપણા ઢોકળીના શાકમાં એકદમ સરસ ઘાટી ગ્રેવી તૈયાર થઈ છે. અને તમે ડુંગળી ન ખાતા હોય તો પણ આ શાક તમે બનાવી શકો છો. તો ટોટલ આપણે 1 કપ છાશ અને અડધો કપ પાણીનો ઉપયોગ કર્યો છે શાકમાં. તો હવે આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તેમાં આપણે 1/4 ટીસ્પૂન ગરમ મસાલો અને લીલા ધાણા એડ કરશું. તો આપણું ગરમા ગરમ કાઠિયાવાડી સ્ટાઇલ ઢોકળીનું શાક તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ટમેટા ડુંગળીનો ઉપયોગ કર્યા વગર ઘાટી ગ્રેવીવાળા ઢોકળીના શાકની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.